Hello, welcome students to our online education at Sri Adarsh Primary School. Aapne doron chhavi under tamare unit 3 in future. Ena vich aapne agadna period ma aapne sikhya chhe ke ahiya agar ketla pehlu je apni amma ketla photographs apne aave ta ke photo kevo ho to barabar ma bada baitha ta ke nahi ena vishe joyu apne ena pachhi पछी एम आ वी विल डू
બધું કામ કરશું, અમે એમ કે બહાર પણ જઈશું. તો એ ત્રણ સેન્ટેન્સ છે સિદ્ધાર્થના છે. હું ફરીથી રિપીટ કરું છું મિત્રો, આઈ વિલ નેવર ઇન્સલ્ટ ધ સ્ટુડન્ટ્સ, વી વિલ ડુ હેડ્સ ઓન એક્ટિવિટીઝ, આઈ વિલ ગો આઉટ વિથ માય સ્ટુડન્ટ. તો આ જે વાક્ય હતા એ સિદ્ધાર્થે લખેલા હતા. હવે આપણે ઇવા ઇવાએ શું કર્યું તે આપણે જોઈએ. તો જો એમાં આવશે કે આઈ વિલ લર્ન સ્કાય ગેઝિંગ, હું આકાશમાં જોવાનું શીખીશ. પછી છે આઈ વિલ સ્ટડી અબાઉટ બર્ડ્સ, બટરફ્લાઈઝ એન્ડ ટ્રીઝ, હું એમ કે પક્ષીઓ, પતંગિયા અને વૃક્ષો વિશે એમ કે હું થોડું એમની વિશે માહિતી લઈશ, એમના વિશે ભણીશ એમ કે. પછી એમાં આવશે કે આઈ વિલ ફાઇન્ડ આઉટ ધ બ્યુટિફુલ પ્લેસીસ ઇન ગુજરાત, ગુજરાતની અંદર જે સુંદર સ્થળો આવેલા છે તેમને હું શોધી લઈશ. તો આ હતા ઇવા, ઇવાએ જે લખ્યા હતા એ વાક્ય હતા. હવે આપણે જે બાકી રહેલા છે નીતિન માસે તો એ પણ આપણે જોવા પડશે. તો એમાં પહેલો છે કે આઈ વિલ કીપ અ શેડ ઓફ કાઉસ, હું ગાયો માટે કે ગમણ એટલે રહેવા માટે સ્થળો છે પતરાડીઓ બાંધીને રાખીએ આપણે એ એમ કે હું એવું બનાવીશ. આઈ વિલ હેવ ટાઈમ ટેબલ ફ્રી લાઈફ, મારો એમ કે સમયપત્રક વગરનું મારું જે રહેશે હું મારા જે પ્રમાણે મારી ઈચ્છા છે એ પ્રમાણે એવું રહેશે કે ચાલો ભાઈ આપણે તો નોકરી કરતા હોય ટાઈમસર તમારે નોકરી ધંધા એ તમારે જવું પડે, કેમ કે હું મારું કોઈ ટાઈમ ટેબલ વાળું મારું કોઈ જીવન હશે. પછી આજે આઈ વિલ ગ્રો ઓર્ગેનિક ફૂડ, એટલે કે હું જંતુનાશક દવાઓનો ઉપયોગ કર્યા વગર, રસાયણનો ઉપયોગ કર્યા વગરનો જે અનાજ ઉગાડીશ એવું હું બધું ઉગાડીશ. પછી આવે છે એમાં કે આઈ વિલ એન્જોય કમ્યુનિટી ડે, કમ્યુનિટી ને તો હું ગ્રામીણ જીવન જીવવાનું હું પસંદ કરીશ. આઈ વિલ હેવ હેલ્ધી ફૂડ એર એન્ડ ડ્રિંક, મારે એમ કે ખૂબ જ તંદુરસ્ત જે કહીએ એવો હું ખોરાક લઈશ, શુદ્ધ હવા અને શુદ્ધ પાણી એ ટાઈપનું કે હું બધું જ મારા જીવનમાં હું કરીશ. એમ કે પોતે કેવું જીવન માગતો જે જીવવા માગતો હતો કે ખૂબ જ એની ફેમિલી ખુશહાલ હોય, એને કોઈ રૂલ્સ રેગ્યુલેશન હોય ના, એવું જીવન એ જીવવા માગતો હતો, એમ કે ફાર્મર તરીકે શાંતિથી પોતાનું જીવન જીવશે. હવે એમાં મિત્રો હતું સી, સીમાં એમ કે તમે જુઓ તો એમાં લખ્યું છે કે નીચેના જે વિધાનો છે તે ખરા છે કે ખોટા એ આપણે તેમણે જો રાઈટ ટ્રુ ઓર ફોલ્સ ફોર ઈચ સેન્ટેન્સ, દરેક વાક્ય એ વાક્ય જો સાચું હોય તો ટ્રુ અને ખોટું હોય તો તમારે એમાં ફોલ્સ આપવાનું છે. કરેક્ટ ધ ફર્સ્ટ સ્ટેટમેન્ટ એન્ડ સે ઇટ ટુ ધ ક્લાસ, અને જે વાક્ય ખોટું છે એને સુધારી અને તમારે ફરીથી બોલવાનું છે કે લખવાનું છે, એમાં જે ખોટું છે એને આપણે સાચું કરવાનું છે. તો જો એમાં પહેલું સેન્ટેન્સ છે કે સિદ્ધાર્થ વિલ ઇન્સિસ્ટ પિન ડ્રોપ સાયલન્સ ઇન ધ ઇન હિઝ ક્લાસ, એમ કે સિદ્ધાર્થ તો એવું ઈચ્છતું હતું કે એના ક્લાસમાં એકદમ નીરવ શાંતિ રહે, પિન ડ્રોપ સાયલન્સ એટલે એકદમ નીરવ શાંતિ, એમ કે ટાંકણી પડે તો પણ અવાજ આવવો જોઈએ, તો એને કહેવાય છે પિન ડ્રોપ સાયલન્સ એટલે એકદમ નીરવ શાંતિ. તો એમ કે આપણને ખબર છે કે એવું નહોતો ઈચ્છતો, એને તો કેવું એમ કે એકદમ ક્લાસમાં અવાજ થતો હોય એવું વાતાવરણ બન્યું. તો મારા વાક્ય આવે છે ફોલ્સ, તો એમાં શું આવશે સિદ્ધાર્થ વિલ નોટ ઇન્સિસ્ટ પિન ડ્રોપ સાયલન્સ ઇન ધીઝ ક્લાસ, એવો નહોતો એવું ઈચ્છતો કે મારા ક્લાસમાં એકદમ નીરવ શાંતિ. તો પહેલું સેન્ટેન્સ આવશે ફોલ્સ, અને એને સુધારીને જો આપણે ફરી લખવાનું તમે લખશું સિદ્ધાર્થ વિલ નોટ ઇન્સિસ્ટ પિન ડ્રોપ સાયલન્સ ઇન હિઝ ક્લાસ. હવે સેકન્ડ સેન્ટેન્સ છે કે ઇવા વિલ લર્ન સ્કાય ગેઝિંગ, તો હા એ સાચું છે કે એવું આકાશને નિરખવાનું એ શીખવા માંગતી હતી, તો એમાં આવશે ટ્રુ, તો એમાં આપણે કોઈ ચેન્જ કરવાનું નથી. હવે થર્ડ સેન્ટેન્સ છે કે નીતિન વિલ યુઝ ઓનલી કેમિકલ ફર્ટિલાઇઝર, તો આવશે ફોલ્સ, એને કેમિકલ ફર્ટિલાઇઝર એને ઓર્ગેનિક જોવું એટલે કે રસાયણવાળું ખાતર તે વાપરવા માંગતો હતો નહીં, તો એમાં આવશે ફોલ્સ. તો એને આપણે સાચું કહું તો આપણે શું લખશું તો નીતિન વિલ યુઝ ઓનલી ઓર્ગેનિક ફર્ટિલાઇઝર, એ ફક્ત એમ કે રસાયણ વિનાનું ખાતર વાપરવા માંગતો, એટલે થર્ડ સેન્ટેન્સ આવશે ફોલ્સ. એને જો આપણે સુધારી અને લખવું હોય તો આપણે લખશું નીતિન વિલ યુઝ ઓનલી ઓર્ગેનિક ફર્ટિલાઇઝર. હવે ફોર્થ સેન્ટેન્સ છે સિદ્ધાર્થ વિલ બીકમ અ ફ્રેન્ડ ટુ હિઝ સ્ટુડન્ટ્સ, સિદ્ધાર્થ એના મિત્રોની સાથે એના જે વિદ્યાર્થીઓ સાથે મિત્ર બનીને રહેશે, તો એ સેન્ટેન્સ કેવું આવશે સાચું એટલે એમાં લખવાનું આપણે. હવે પાંચમા નંબરનું છે કે ઇવા વિલ નોટ અર્ન અ ગુડ મની, એમ કે ઇવા સારા પૈસા કમાઈ શકશે નહીં, તો વાક્ય આવે છે ખોટું એટલે કે ફોલ્સ આવશે. તો એને જો સાચું લખો તો આપણે શું લખશું ઇવા વિલ અર્ન અ ગુડ મની, ઇવા એમ કે સારા એવા પૈસા એમ કે આમાં કમાવી શકશે. હવે એમાં ડી એમાં લખ્યું કે હુ કેન સ્પીક ધીસ સેન્ટેન્સ ઇઝ રાઇટ ધેર, એમ કે નીચેના વાક્ય કોણ બોલે છે એ
એના નામ આપણે લખવાના છે. તો અહીંયા જો લખ્યું છે કે સ્ટુડન્ટ કીપ ક્વાઇટ, એટલે કે સ્ટુડન્ટ વિદ્યાર્થીઓ એકદમ શાંત. દેર ઇઝ અ બર્ડ ઇન ધેટ ટ્રી, પેલા વૃક્ષ ઉપર એક પક્ષી બેઠેલું છે. તો વિદ્યાર્થીઓ કોણ કહેશે? તો આવશે સિદ્ધાર્થ. હવે સેકન્ડ સેન્ટેન્સ છે, ફ્રેન્ડ્સ વી વિલ ગો ફોર અ મૂવી ઓન 26th January. વિદ્યાર્થીઓ આપણે 26th January ફિલ્મ જોવા જઈશું. તેમાં પણ એ વાક્ય કોણ બોલશે? સિદ્ધાર્થ. હવે થર્ડ છે, વી યુઝ ઓનલી ઓર્ગેનિક ફર્ટિલાઇઝર, એટલે કે આપણે કે રસાયણ વિનાનું ખાતર વાપરશું. તેવું કોણ બોલે છે? નિકિલ. આપણે ખબર છે કે નિકિલને ખેતી કરવી ગમે છે, નિકિલને લખવું આવશે. ફોર્થ નંબરમાં છે દિવ્યેશ, વિલ યુ પ્લીઝ ડિસ્ટ્રીબ્યુટ ધીસ વોટ કાર્ડ્સ ટુ ઈચ ગ્રુપ, એમ કે વિદ્યાર્થી દિવ્યેશ કહે છે કે ભાઈ આ જે કાર્ડ જે છે એ તારે દરેક નામ રાખેલા કાર્ડ બધા વિદ્યાર્થીઓને આપવાના છે. તો એ કોણ બોલશે? સિદ્ધાર્થ. અને પાંચમું છે, વી સપ્લાય 200 લિટર્સ ઓફ મિલ્ક ટુ ધ ડેરી એવરી ડે, એમ કે દરેક ડેરીને દરરોજ 200 લિટર જેટલું દૂધ એ આપશે. તો એ બધું કામ કોણ કરશે? નીતિન. કારણ કે નીતિન કાઉ બફેલોસ ગોડ્સ એ બધું રાખવાનું, તો કે જે એમને મિલ્ક આપશે એટલે દૂધ આપે છે એવા પ્રાણીઓ રાખશે. તો સ્વાભાવિક છે એ બધું દૂધનો તો યુઝ કરશે નહીં, તો એ ક્યાં ભરાશે? ડેરીમાં એને ભરાશે. એમાં આવશે. હવે એમાં બી છે, તેમાં મિત્રો લખ્યું છે કે વોટ વિલ યુ બીકમ, તમે શું બનવા માંગો છો? અ ટીચર, એટલે કે શિક્ષક, અ ટ્રેકિંગ ઓર્ગેનાઇઝર, એટલે કે પ્રવાસનું આયોજન કરવા વાળો, ઓર અ ફાર્મર, અથવા તો એક ખેડૂત. તો ત્રણમાંથી તમે મિત્રો જે બનવા માંગતા હો એના વિશે તમારે અહીંયા કેટલાક વાક્ય લખવાના છે. વોટ વિલ યુ ડૂ ધેમ, પછી તમે શું કરશો? કે આ ત્રણ જે છે એમાંથી તમે શું બનવા માંગો છો? એમાંથી જે પસંદ કરશો એના પછી ધારો કે તમે જો ટીચર બનવા માંગતા હો તો તમે શું કરશો? જો તમે ફાર્મર બનવા માંગતા હશો તો તમે શું કરશો? અને જો તમે ટ્રેકિંગ ઓર્ગેનાઇઝર બનવા માંગો છો તો પણ તમે શું કરશો? તો એના વિશે તમારા વ્યૂઝ, તમારા જે વિચારો છે એને તમારે અહીંયા લખવાના છે. તો યુ કેન એડ ન્યૂ આઈડિયાઝ ઓલસો, એના વિશે તમે થોડાક નવા વિચારો અહીંયા રજૂ કરી શકો છો. તો એ વિશે તમારે અહીંયા લખવું છે. એમાં હું તમને 5-6 સેન્ટેન્સ હું તમને એમાં સમજાવીશ. કે ધારો કે તમે શિક્ષક બનવા માંગો છો તો આપણે લખી તમે લખી શકો કે આઈ વિલ બીકમ અ ટીચર, હું એમને શિક્ષક બનવા માંગુ છું. તો તમે શું વિચારો, તમારા શું વિચારો, તમે શું કરવા માંગો છો? તો કહે છે આઈ વિલ સ્ટાર્ટ માય સ્કૂલ, એમ કે હું મારી પહેલા તો મારી પોતાની શાળા શરૂ બના કરીશ. માય સ્કૂલ વિલ હેવ અ વેરી બિગ પ્લેગ્રાઉન્ડ એન્ડ ગાર્ડન. પહેલાં કહું છું હું શિક્ષક બનીશ, હું મારી પોતાની એક સ્કૂલ બનાવીશ અને મારી સ્કૂલ હશે તો મોટું રમતનું મેદાન હશે, એક સરસ સુંદર મજાનો એમાં હું બગીચો બનાવડાવીશ. દેર વિલ બી વેરી નાઇસ ક્લાસરૂમ્સ આવશે, અને ત્યાં કે હું થોડા અંદર જે વર્ગખંડ હશે સ્કૂલ એટલે સમય છે વર્ગખંડ તો હોવા જોઈએ ને, તો એની અંદર હું સારા એવા વર્ગખંડ બનાવડાવીશ. દેર વિલ બી નો યુનિફોર્મ ઇન માય સ્કૂલ, મારી જે શાળા છે એમાં કોઈ યુનિફોર્મ, એમ કે ગણવેશ છોકરાઓને એમ કે ભાઈ ચલો આજે એમને જે મનપસંદ જે ફેન્ટેસ્ટિક કપડાં એને પહેરવા હોય એવા એ પોતે પહેરી શકશે. કારણ કે યુનિફોર્મ રાખે તો એમાં રૂલ્સ આવી જાય છે, એટલે કે યુનિફોર્મનો હું આગ્રહ રાખીશ નહીં. દે વિલ લર્ન મોર ઇન નેચર, એમ કે આપણે જાણીએ છીએ કે કુદરત વિશે કે પ્રકૃતિ વિશે આપણે વધારે જાણવું જોઈએ, તો એમ કે હું એવી ઈચ્છા રાખીશ કે એના વિશે લોકો વધારે. દે વિલ સિટ ઇન ધ ગાર્ડન અંડર અ ટ્રી એન્ડ લર્ન, હવે એમ કે એવું નહીં કે સતત ક્લાસમાં બેસીને એ લોકો ભણે, એમ કે એ લોકો બહાર પણ જઈ શકે, એમ કે વૃક્ષ નીચે બેસે અને પોતે એમના જે સબ્જેક્ટ હોય એના વિશે ભણે અને બીજું કુદરત વિશે પણ પોતે જે જાણવું હોય એના વિશે પણ એ લોકો માહિતી પોતે ભેગી કરી શકે છે. એને હું મારા વિદ્યાર્થીઓને એન્ડ આઈ વિલ નોટ ગીવ અ હોમવર્ક ટુ ડુ, એમ કે હું મારા વિદ્યાર્થીઓને એમ કે હોમવર્ક કરવા પણ આપીશ નહીં. કારણ કે વધારે જો હોમવર્ક આપણે છોકરાઓને આપીએ છીએ તો એમને ગમતું હોતું નથી, એમ કે હું મારા વિદ્યાર્થીઓને હોમવર્ક પણ આપીશ અને હું એવી ઈચ્છા રાખીશ કે તે હંમેશા ખુશ રહે, ફિટ રહે અને હેલ્ધી રહે. દે વિલ બી ફિટ એન્ડ હેલ્ધી એન્ડ દે પ્લે વેરી વેલ ગેમ્સ, તે સારી એવી રમતો રમી શકે એવું એમ કે હું ઈચ્છીશ. અને એ રીતનું તમારે તમારે મિત્રો અહીંયા લખવાનું છે. હવે એમાં એફ આપ્યું છે, એમાં લખ્યું છે કે વર્ક ઇન ગ્રુપ્સ, એમ કે ગ્રુપમાં તમે ચર્ચા કે તમારે ગ્રુપમાં બધું કામ કરવાનું છે, ડિસ્કસ કરો, ચર્ચા કરો. વોટ વિલ યુ નોટ ડૂ, તમે શું નહીં કરો? યુ કેન રાઇટ ઇટ ઇન ગુજરાતી, પ્રેઝન્ટ યુઅર વ્યૂઝ ઇન ધ ક્લાસ, આ તમે ગુજરાતીમાં પણ લખી શકો અને તમારા વિચારો તમારે ક્લાસમાં રજૂ કરવાના છે. એટલે આમાં વિદ્યાર્થીઓ હું ખાલી તમને સમજાવીશ, એટલે તમે તમારા પોતાના વિચારો તમારે એમાં રજૂ કરવાના છે. એમાં પહેલું તરફ એક્ઝામ
आई विल नॉट स्कोल्ड और पनिश देम કે હું તેમને કોઈ શિક્ષા નહીં કરું, કોઈ સજા કરીશ નહીં. અને ફર્સ્ટ પેરેન્ટ કે પેલો છોકરાઓને એક્ઝામ એમ કે આપણે સબક છે નથી ગમતી તો આપણે કહીશું કે આઈ વિલ નોટ હેવ ધ એક્ઝામ ઇન ધ સ્કૂલ. એમ કે હું સ્કૂલમાં એમ કે એક્ઝામ પણ રાખીશ, એમ કે પરીક્ષા પણ હશે. હવે સેકન્ડ છે, યુ વોન્ટ ટુ સ્ટે ફિટ એન્ડ હેલ્ધી. જો તમારે ફિટ એકદમ તંદુરસ્ત રહેવું હોય તો તમે શું કરશો? કેમ કે એના માટે આપણને ખબર છે કે આપણે આળસુ ન રહેવું જોઈએ, આપણે દરરોજ એક્સરસાઇઝ કરવી જોઈએ, આપણે જંક ફૂડ ખાવું જોઈએ નહીં. તો એના માટે જો આપણે તમારે ઇંગ્લિશમાં સેન્ટેન્સ બનાવો તો આપણે શું કરીશું કે આઈ વિલ નોટ બી લેઝી, હું એમ કે આળસુ રહીશ નહીં. આઈ વિલ ડુ મેની એક્સરસાઇઝ, હું ઘણી બધી કસરતો કરીશ. આઈ વિલ નોટ ઇટ જંક ફૂડ, અને એટલે હું જંક ફૂડ પણ ખાઈશ. હવે થર્ડ છે કે યુ હેવ એન્યુઅલ એક્ઝામિનેશન નેક્સ્ટ વીક. આવતા અઠવાડિયે તમારે એક્ઝામ છે, એટલે કે પરીક્ષા છે. તો એમાં તમે શું કરવાનું? તો આઈ વિલ નોટ સ્લીપ લેટ, હું મોડા સુધી સૂઈ જઈશ નહીં. આઈ વિલ નોટ બી લેઝી, હું આળસુ પણ નહીં રહું. આઈ વિલ નોટ વેસ્ટ માય ટાઈમ, આઈ વર્ક હાર્ડ, એમ કે હું મારો સમય બગાડીશ નહીં. સમય જે એક્ઝામ હોય તો એમાં પણ આપણે એ તો આપણે ખબર પડવી જોઈએ કે અમે આપણે સમયનો બગાડ કરવો જોઈએ નહીં, એમાં આપણે તમારે મહેનત કરવી જોઈએ. હવે એમાં જી તેમણે પછી ટોક વિથ ધીઝ પર્સન્સ ફીલ ધેર ડિટેલ્સ ઇન ધ ક્લાસ. એમાં પણ મિત્રો તમે તમારા પોતાના જે તમે જેને ઓળખતા હો એના વિશે તમારે લખવાનું છે. એમાં ધારો કે પોસ્ટ એટલે કે એમની જગ્યા છે કે યુઅર ફેવરેટ ટીચર, તમારું જે મનપસંદ શિક્ષક હોય તેનું તમારે નામ લખવાનું છે. એમનું એજ્યુકેશન, તો ધારો કે સાયન્સના ટીચર હોય તો બી એમએસસી અથવા બીએસસી બીએડ લખી શકો. બેસના એવા સબ્જેક્ટ ટીચર હોય તો એમાં તમે બીકોમ કે એમકોમ બીએડ લખી શકો. અને કોઈ જે લેંગ્વેજના હોય તો એમાં બીએ એમએ બીએડ આપણે લખી શકીએ છીએ. એમને કયા સબ્જેક્ટમાં ઇન્ટરેસ્ટ છે, તો જેને મેથ્સમાં હોય તો મેથ્સ ટીચર લોકો, તો મેથ્સમાં સાયન્સમાં જે તમને કોઈ લેંગ્વેજ ગમતી હોય તો એના માટે ગુજરાતી હિન્દી ઇંગ્લિશ સંસ્કૃત એ લખી શકો છો. અને બીજું કોઈ સબ્જેક્ટ એમને ગમતો હોય, ધારો કે રમવું ગમતું હોય તો પ્લેઇંગ ક્રિકેટ અથવા ફૂટબોલ રમવું હોય તો ફૂટબોલ વોલીબોલ એવું તમે લખી શકો છો. સેકન્ડ છે એક ઓટો ડ્રાઈવર, એટલે કોઈ ડ્રાઈવર હોય, વાહન ચાલક, રિક્ષા ડ્રાઈવર, તો એનું તમે નામ લખો. એ શું ભણેલો હોય છે, એ જે 10 કે 12 ભણેલો હોય, એને કયા વિષયો ગમતો હોય, એને ધારો કે સંગીત સાંભળવું ગમતું હોય કે કોઈ ક્રિકેટ કે કોઈ રમવું ગમતું, કોઈ વાંચવું ગમતું, તો એ પણ આપણે લખી શકીએ છીએ. થર્ડ છે એ ડૉક્ટર એટ નિયરેસ્ટ પીએસસી. પીએસસી એટલે કે તમારું પ્રાઇમરી હેલ્થ સેન્ટર, કે જ્યાં આગળ તમે કોઈ તમારો ડૉક્ટર હોય એનો વિષય, એનું નામ તમે લખો. એને તમે એને કઈ ડિગ્રી છે, તો સૌ પછી આપણે ખબર કે એમબીબીએસની ડિગ્રી એની પાસે હોય. પછી એમને કયો સબ્જેક્ટ ગમે છે એના વિશે તમારે એમને કયા વિષયમાં રસ છે, તો એને રમવું ગમતું હોય, વાંચવું ગમતું હોય તો વાંચવું ગમતું હોય તો આપણે રીડિંગ લખીએ, રમવું ગમતું હોય તો લખીએ પ્લેઇંગ ક્રિકેટ, પ્લેઇંગ વોલીબોલ અથવા પ્લેઇંગ ફૂટબોલ, એવી રમત લખી શકો છો. પછી જે શોપકીપર, એટલે કોઈ તમારો નજીકનો કોઈ દુકાનદાર હોય તો એના વિશે તમારે લખવાનું છે. તો એમાં તમારે એમ કે કોઈ દુકાનદાર હોય તો સ્વાભાવિક છે કે બીકોમ કે કોઈ ભણેલો હોય તમે લખી શકો છો. અને એને શું ગમે છે તો રીડિંગ કરવું ગમે કે બીજું કંઈ તમે લખી શકો છો. હવે છે પાંચમામાં તલાટી, તો એ તલાટીમાં તમારે કોઈ નજીકમાં ન હોય એ તમે લખી શકો છો. અને એનું એજ્યુકેશન, તો સ્વાભાવિક છે એચએસસી અથવા તો બીકોમ હોય અથવા તો એમ કે બીએ કરેલો એ તમે લખી શકો. એમને જે વિષય ગમતા હોય એના વિશે પણ તમારે મિત્રો લખવાનું છે. તો અહીંયા આટલે સુધી આપણે એક્ટિવિટી 3 કમ્પ્લીટ થાય છે. આ જે સ્પેલિંગ આપ્યા છે એ તમારે તમારી નોટબુકની અંદર તમારે લખવાના છે. અને જે મેં તમને સમજાવ્યું એ તમે